નમસ્તે મિત્રો, શરદ પૂનમનો તહેવાર નજીક આવી રહ્યો છે અને આ તહેવાર પર પૌવાની રેસિપીસ બનતી હોય છે. માટે જ આજે આપની સાથે હું પૌવાની સરસ મજાની ખીર બનાવવાની રેસિપી શેર કરવા જઈ રહી છું, જેને માત્ર તમે 15 મિનિટ્સમાં બનાવીને સર્વ કરી શકો છો. પૌવા ખૂબ પાતળા હોવાને કારણે ઝડપથી ચડી જાય છે, તો ચાલો બનાવીએ પૌવાની સ્વાદિષ્ટ ખીર. પૌવાની ખીર બનાવવા માટે મેં લીધેલ છે 500 ml દૂધ. સ્ટાર્ટિંગમાં થોડી વાર માટે સ્ટવની ફ્લેમ મીડિયમ સેટ કરી અને આ દૂધ ગરમ કરી લેવાનું છે. દૂધ ગરમ થાય ત્યાં સુધીમાં પૌવાને બરાબર ધોઈ અને સાફ કરી લઈએ. આ ખીર બનાવવા માટે મેં અહીં કુલ અડધો કપ ચોખાના પૌવા લીધા છે. ગ્રામમાં જે 50 ગ્રામ છે. અહીં આપણે આ પાતળા પૌવા જ લેવાના છે. પૌવા સાફ તો થાય, સાથે ધોવાથી સોફ્ટ પડી જાય છે અને ઝડપથી ચડી પણ જાય છે. 4 મિનિટ પછી અહીં દૂધમાં ઉભરા આવતા સાફ જોઈ શકાય છે. તો હવે સ્ટવની ફ્લેમ થોડી ઓછી કરું છું. તેમજ દૂધમાં ધોયેલા ચોખાના પૌવા એડ કરીશું. આ ખીર બનાવવા માટે અહીં કોઈ પણ રેગ્યુલર ફૂલ ફેટ દૂધ તમે લઈ શકો છો. પૌવા એડ કર્યા બાદ 1 મિનિટ પછી અહીં આપણે દૂધમાં ઉભરા આવતા જોઈ શકીએ છીએ. સતત ચલાવતા રહીશું. માત્ર 10 મિનિટ પછી અહીં આ ખીરની કન્સિસ્ટન્સી સરસ ઠીક થઈ ગયેલી દેખાય છે. હવે એડ કરેલા પૌવા ચેક કરીએ. અહીં આ પૌવા આસાનીથી પ્રેસ કરી શકાય છે, તેમજ પૌવા તૂટેલા દેખાય છે, મતલબ કે આપણા પૌવા અહીં સારી રીતે ચડી ગયા છે. આ સ્ટેજ પર હું એડ કરું છું ખાંડ. મેં અહીં કુલ 1/4 કપ એટલે કે 50 ગ્રામ ખાંડ લીધી છે. તમે સ્વાદ મુજબ ખાંડની ક્વોન્ટિટીમાં વધઘટ કરી શકો છો. એડ કરેલી ખાંડ મિક્સ થતાં જ તેમાં 2 ટેબલસ્પૂન જેટલા બારીક કાપેલા ડ્રાયફ્રૂટ્સ એડ કરું છું. ડ્રાયફ્રૂટ્સમાં મેં અહીં બદામ, પિસ્તા અને કાજુ લીધેલ છે, જેની ક્વોન્ટિટીમાં તમે વધઘટ કરી શકો છો. ચપટી એલચી પાવડર એડ કરું છું. ફરી બધું સારી રીતે મિક્સ કરીશું. અહીં આ ખીરની કન્સિસ્ટન્સી સરસ ઘટ આવેલ છે અને આ પૌવા પણ દૂધમાં સારી રીતે ચડી ગયા છે, તેમજ એડ કરેલી ખાંડ પણ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો અહીં ઓલમોસ્ટ આપણી ખીર બનીને તૈયાર છે. તો હવે સ્ટવની ફ્લેમ ઓફ કરી દઉં છું. આ ખીરને ઠંડી પડી ગયા બાદ રેફ્રિજરેટરમાં રાખીને ઠંડી સર્વ કરવાથી વધુ સ્વાદિષ્ટ લાગે છે. શરદ પૂનમનો તહેવાર નજીક આવી રહ્યો છે, તો આ તહેવાર પર તમે પણ બનાવજો પૌવાની ખીર. તેમજ ખીર બનાવવાની મારી આ રેસીપી સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.